આપણે લોકો રાજકારણની બાબતોમાં એટલા બધા રંગાયેલા છીએ કે આપણી ભાષાના છેલ્લા શ્વાસ માટે લેવાયેલા પગલાઓ તરફ પણ આપણે ધ્યાન દોરી શક્યા નથી, વાંચી પણ શક્યા નથી. મારો છેલ્લો મિત્રો, એક વાત આપના ધ્યાન ઉપર મૂકું. માહિતી છે, છેલ્લા ઘણા વર્ષોથી અને ખાસ કરીને છેલ્લા 7-8-10 વર્ષોથી ગુજરાતી માધ્યમની શાળાઓ બંધ થઈ ગઈ છે. મેં હમણાં જ એક લેખમાં લખ્યું હતું કે ગુજરાતીની ભાષાનું મહિમાગાન કરનારા આપણને સૌને કોઈ વાલી આવીને એમ પૂછે, સાહેબ તમે કહ્યું એને ગુજરાતીમાં મારે ભણાવવું છે મારા સંતાનને, તો આ શહેરની ઉત્તમ ગુજરાતી ભાષા ગુજરાતી માધ્યમની શાળા કઈ? તો આપણે લોકો મૂંગા થઈ જઈએ. આ હકીકત છે. હું રાજકોટને ઓળખું છું, હકીકતમાં મૂંગા થઈ જઈએ. અમદાવાદમાં કઈ એવું હોય તો આનંદનો વિષય. ગુજરાતની આ સ્થિતિ છે. 1-4 ગુજરાતી માધ્યમની કઈ ઉત્તમ શાળા છે કે જેની અંદર એને ગુજરાતી પણ શીખવવામાં આવે, એને ભલે પહેલા ધોરણથી અંગ્રેજી શીખવવામાં આવે, આપણો કોઈ છોચ નથી, પણ ગુજરાતી સુંદર રીતે બોલાતું હોય, બધા શિક્ષકો ઉચ્ચાર શુદ્ધિથી વાત કરતા હોય, ભલે ને તુષારભાઈ જેટલું મીઠું નહીં, થોડું ઓછું મીઠું બોલતા હોય, પણ કઈક ગુજરાતીનું તત્વ હોય એવી કોઈ શાળા મળતી નથી. યાદ રાખવા જેવું એ છે કે આ પરિસ્થિતિ વધુ ને વધુ વણસે એવા પ્રયાસો છેલ્લા 5-7-8 વર્ષમાં આપણા રાજ્યમાં થઈ રહ્યા છે. અને આપણે લોકો રાજકારણની બાબતોમાં એટલા બધા રંગાયેલા છીએ કે આપણી ભાષાના છેલ્લા શ્વાસ માટે લેવાયેલા પગલાઓ તરફ પણ આપણે ધ્યાન દોરી શક્યા નથી, વાંચી પણ શક્યા નથી. હું નાનકડું ઉદાહરણ, આદિવાસી વિસ્તારોની અંદર એવી સ્કૂલો ચાલતી હતી કે જે પ્રાઇવેટ પાર્ટનરશીપથી ચાલે, જેને પીપીપી મોડેલ કહેવાય. આવી કેટલીય સ્કૂલો રેસિડેન્શિયલ સ્કૂલ હોય, નિવાસી શાળા, એને મૂળ પાર્ટનર એટલે પ્રમોટર હોય, એ બધી જ વ્યવસ્થા પૂરી પાડે અને એક વિદ્યાર્થી દીઠ થોડા રૂપિયા સરકાર આપે, શિક્ષકોની નિમણૂક, શિક્ષકોની તાલીમ બધું જ પ્રમોટરે કરવાનું. આપણે જાણીને આશ્ચર્ય થશે, આપણને કોઈને ખ્યાલ નથી, એમ ગયે વર્ષે આ બધી જ લગભગ મોર ધેન 300 સ્કૂલ્સ અડધી રાત્રે સીબીએસઈમાં ફેરવી નાખવામાં આવી. હું ઘણા લોકોને કહું ત્યારે એમ કે એવું ન હોય, મેં મારી પાસે બધા લેટર છે. શા માટે ફેરવી નાખવામાં આવી? ટેકનિકલ કારણો હતા, કારણ કે આખી સ્કીમ આવી હતી કેન્દ્રમાં, અને કેન્દ્રમાંથી જે ગ્રાન્ટ આવે તે રાજ્યમાં જતી હતી. રાજ્યમાંથી ગ્રાન્ટ રિલીઝ થવામાં પ્રશ્નો હતા, કારણ કે આ પ્રકારની શાળાના બે સાહેબો હોય, એક શિક્ષણ ખાતું અને બીજું આદિવાસી વિકાસ ખાતું. આ બે જે સાહેબો હોય એની વચ્ચે જે ટસલ થાય એટલે ગ્રાન્ટ ન મળે, પાસ ન થાય, આગળ ન મોકલાય, પરિણામે બહુ ફરિયાદ આવતી હતી. આ ફરિયાદ ત્યાં પહોંચે આવું બને, ત્યાંથી એક ટીમ આવી, એને 6 સ્કૂલોની મુલાકાત લીધી, મુલાકાત લઈને રિપોર્ટ આપ્યો કે આ ગ્રાન્ટ માટેની માથાકૂટમાંથી જો નીકળી જવું હોય તો સીધા આપણા હેઠળ આવી જાય એવું આનું કરો. છેલ્લે ભલામણ કરી કે એવું કરવાનો એક જ રસ્તો, આપણે જેને ચલાવીએ છીએ સીબીએસઈ છે, સેન્ટ્રલ બોર્ડ છે, આ બધી સ્કૂલોને સેન્ટ્રલ બોર્ડમાં લઈ લેવામાં આવી. તમને આશ્ચર્ય થાય કે એવું કેવી રીતે બને? બન્યું. શરૂઆતમાં તો 1-12 સુધીની વાત થઈ, પછી શિક્ષકોએ અને બીજા લોકોએ કહ્યું કે ભાઈ અચાનક આટલું બધું ન કરો, સીધું ગુજરાતમાંથી ગુજરાતીમાંથી કોઈ ઇંગ્લિશમાં આવશે કેવું થશે? એટલે નક્કી કર્યું કે આ વર્ષે 6, પછી 7, પછી 8 અને પછી 9-10 ભેગું, 11-12 ભેગું, બધા ઉપડીને સીધા સીબીએસઈ. હવે પ્રશ્ન આવ્યો કે કેટલાક શિક્ષકો 10-15 વર્ષથી છે, એનું શું કરવું? એટલે સાંભળ જોશે, એવી યોજના તૈયાર કરવામાં આવી કે 10 દિવસનો ટ્રેનિંગ પ્રોગ્રામ અત્યારના એક્ઝિસ્ટિંગ ટીચર્સ માટે ગોઠવો, જેથી કરીને 10 દિવસમાં એને આપણે તૈયાર કરીએ કે તમે ગુજરાતી મીડિયમમાં ભણાવતા હતા એ હવે તમે અંગ્રેજી મીડિયમમાં ભણાવવાને સક્ષમ થઈ ગયા છો. થઈ ગયા
ત્યારે આની સામે ચર્ચા થઈ એક કમિટીની અંદર, ત્યારે મેં કીધું તમે એવો કયો ટ્રેનિંગનું મોડ્યુલ બનાવ્યું, કારણ અંગ્રેજી માધ્યમમાં સીધા ભણાવતા થઈ જાય એવી કઈ કેપેબિલિટી ઉમેરી, તમે ઉમેરી હોય તો બધે લગાવો ને, કરવા જેવું છે. તો મને કે ના સર, આપણે એને મેથોડોલોજી વિશે શીખ્યું. મેં મેથોડોલોજી તો એક જ હોય, જેને ગુજરાતીમાં પ્રયોગ પદ્ધતિ કહેવાય એને અંગ્રેજીમાં પ્રેક્ટિકલ મેથડ કહેવાય. મેથડ તો એક જ હોય, જવાબ નહોતો. પણ ઇંગ્લિશ મીડિયમમાં સીબીએસઈમાં સ્કૂલો શરૂ થઈ ગઈ. નાઉ વી કેન ડિસાઇડ, મારે એવું નહીં કહેવું જોઈએ, પણ એક નિયમિત રીતે ચાલતી એવી પ્રક્રિયા છે જેની અંદર કેટલાક એવા ઉચ્ચ અધિકારીઓ છે કે જે ગુજરાતી નથી. હમણાં થોડા દિવસથી જે વાત ચાલે છે એના ઉપર પણ ચર્ચા શરૂ થઈ છે. સરકારમાં જે મિત્રો બેઠા છે એના જ બીજા સાથી સંસ્થાઓ વિરોધ નોંધાયો છે, અને એને જ્ઞાન સેતુ ડે સ્કૂલ એવું જાહેર થયું છે. સાંભળજો, ટૂંકમાં જ વાત કરીશ. સરકારી શાળામાં, સરકારી શાળામાં 1-5 જે ભણ્યા હોય એ વિદ્યાર્થીઓમાંથી ટેસ્ટ લઈને સારામાં સારા વિદ્યાર્થીઓને જ્ઞાન સેતુ ડે સ્કૂલમાં એડમિટ કરવામાં આવશે, અને પહેલા મોડલ પ્રમાણે જેનો ખર્ચો થોડો સરકાર આપશે, પ્રમોટર ચલાવશે. આ જ્ઞાન સેતુ ડે સ્કૂલ્સ અંગ્રેજી માધ્યમમાં ચાલશે. 500 સચ સ્કૂલ્સ આર વિલ બી વિથ અસ ઇન જૂન. એનો અર્થ શું થયો સમજાશો તમે? સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, સંખ્યા નથી, કારણ કે સેલ્ફ ફાઇનાન્સ લઈ જાય છે. એ વસ્તુ હજી આગળ ચાલે એ પહેલા સરકારી શાળામાંથી બેસ્ટ ઓફ ધ લોટ વિદ્યાર્થીને ઉપાડી લો અને એને 6 ધોરણથી અંગ્રેજી માધ્યમની અંદર મૂકી દો. ફેસિલિટી મળવાની છે. સરકારી શાળામાં તો નબળા વર્ગના લોકો વધુ ભણે છે, એ લોકો જોશે મળતી સગવડતાઓ અને શિફ્ટ થઈ જશે. 500 શાળાઓ શરૂ થઈ ગુજરાત રાજ્યમાં. આ વાત હું ઉદાહરણ સાથે અને દાખલા દલીલ સાથે એટલા માટે કહી રહ્યો છું કે જેથી કરીને આપણે માત્ર ગૌરવ ન કરીએ, ચિંતા કરીએ કે કેમ બને છે. આપણા શરીરની અંદર એક એવો કોષ છે કે જે આપણને ડાયોગ્નાઇઝ નથી થયો, અંદરથી આપણને ખાઈ રહ્યો છે, અચાનક ડાયોગ્નાઇઝ થશે કે 4 સ્ટેજનું કેન્સર છે. એવી પરિસ્થિતિ સર્જાણી છે. કોઈએ ચલાવ્યું કે ગુજરાતી માધ્યમના લોકોને અંગ્રેજી ટર્મિનોલોજી આવડવી જોઈએ, તો નિર્ણય લેવામાં આવ્યો કે દરેક પાઠ્ય પુસ્તક એવી રીતે છાપો કે એમાં પહેલો પેરાગ્રાફ ગુજરાતીમાં હોય, નીચે ઇંગ્લિશમાં, પછી ગુજરાતીમાં હોય, પછી ઇંગ્લિશમાં. કેમ? તો કે બંને એક સાથે વિદ્યાર્થીની નજર પડશે તો પણ એને અંગ્રેજી જાણવા મળશે. આમાં પણ એક વાતમાં મારે જોડાવાનું થયું. મેં કહ્યું ગુજરાતીના પકડા ઉપર નજર નથી પડતી યાર, તો અંગ્રેજી ઉપર ક્યાંથી પડશે? અને બુકનું વજન કેટલું થઈ જશે, મારે કેટલો ભાર ઉપાડવો પડશે? તો કે ધીરે ધીરે બાળક તો ટેવાય. આમ જ આપણને ટેવી દેવામાં આવ્યા છે સાહેબ. મને પણ શિક્ષક હોવાથી મારા વ્યવસાયમાં હું જે આગળ વધ્યો છું ત્યાં, આજે આપની સામે ઉભો છું ત્યાં, મને મારી માતૃભાષા એ જ ટેકો કર્યો છે હંમેશા, આજે પણ. અને મેં તો ગૌરવપૂર્વક જ્યાં ગુજરાતી જ બોલવું પડે ત્યાં ગુજરાતી ઉપરાંત ઇંગ્લિશનો પ્રયોગ પણ કર્યો છે. હું થ્રુ આઉટ ગુજરાતી મીડિયમમાં ભણ્યા પછી બીએડ મેં ઇંગ્લિશ મીડિયમમાં કર્યું છે. મારું પીએચડીનું સંશોધન મને ગુજરાતીમાં થીસીસ લખવાની છૂટ આપતું હોવા છતાં મેં ઇંગ્લિશમાં થીસીસ લખી છે, કે જેથી કરીને આઉટ ઓફ ઇન્ડિયા જઈ શકે અને ગયું, જેને આધારે એને બહુ મોટું નામ ન મળી. આવું પણ થઈ શકે ને કે તમારું ગુજરાતી પણ સરસ હોય અને તમારું ઇંગ્લિશ પણ ઇક્વલી ગુડ હોય.